હેલો બચ્ચા પાર્ટી, કેમ છો? હું છું દેવાંશી જોશી અને વાર્તાનો ખજાનો .com પર તમારી માટે લઈને આવીશું સરસ મજાની એક નવી વાર્તા. વાર્તાનો ખજાનો ખોલી હવે. આજના ખજાનામાંથી જે વાર્તા નીકળી રહી છે તેનું નામ છે સૂર્ય અને પવન. સૂર્ય અને પવન વચ્ચે એક દિવસ ડિસ્કશન થયું. પવને કીધું કે સૂર્ય, તને ખબર છે હું તારા કરતાં કેટલો પાવરફુલ છું? સૂર્યએ કીધું, અચ્છા, એવું કેવી રીતે? પવને કીધું કે ચલ આપણે એક કોમ્પિટિશન કરીએ અને હું પ્રૂવ કરી આપીશ કે હું તારા કરતાં વધારે પાવરફુલ છું. સૂર્યએ કીધું, ઓકે. એટલામાં એમણે જોયું કે એક માણસ ત્યાંથી ચાલીને જતો હતો અને એ માણસે કોટ પહેરેલો હતો. પવને કીધું કે જો હવે એક ચેલેન્જ છે કે હું કશું પણ કરીને આ માણસનો કોટ કઢાવી નાખીશ અને સેમ તારે પણ કરવાનું. આપણે બેમાંથી જે પણ એનો કોટ કઢાવી શકે એ પાવરફુલ. સૂર્ય કહે છે, ઓકે. પછી તો પવને બરાબર ફૂંકાવાનું શરૂ કર્યું. બહુ જ સ્ટ્રોંગ વિન્ડ આવી અને માણસનો કોટ તો એકદમ નીકળીને ઉડવા જેવો થઈ ગયો. હવે જેટલી વિન્ડ પાવરફુલ થાય, જેટલો પવન આવે એટલો કોટ ઉડવા જેવો થાય અને માણસ એને ફિટ પકડીને દબાવી રાખે કે કોટ નીકળી ના જવો જોઈએ, કારણ કે એને બહુ જ ઠંડી લાગવા માંડી હતી. પવને ઘણી વાર સુધી જોરદાર ફૂંકાઈને ટ્રાય કર્યો કે આનો કોટ નીકળી જાય, પણ એ માણસને એકદમ ફિટ પકડી રાખ્યો અને કોટ નીકળ્યો જ ના. આખરે પવન થાકી ગયો. હવે વારો સૂર્યનો હતો. સૂર્ય ધીરું ધીરું પવન સામે હસ્યા અને પછી ધીરે ધીરે કરતાં એમણે એમની ગરમી વધારવાનું શરૂ કર્યું. અને જેવું સૂર્યની ગરમી વધી એવું પેલા માણસને એકદમ ગરમી લાગવા માંડી. અને જ્યારે ગરમી લાગે ત્યારે આપણને કોટ કે કશું પહેરવાનું ગમે? ના ગમે. અને જેમ જેમ ગરમી લાગવા માંડી એમ એ માણસે પોતાનો કોટ કાઢીને મૂકી દીધો અને માણસનો કોટ નીકળી ગયો. તો કોણ જીત્યું? સૂર્ય જીતી ગયો. ઓકે. તો ફાઇનલી પછી સૂર્યએ પવનને કીધું કે જો પવન, કોઈ પણ કામ કરવા માટે જોર જબરજસ્તી કરવાની જરૂર નથી હોતી. અમુક કામ શાંતિથી પણ થઈ જ શકે છે. પણ એનાથી પણ વધારે મોટો મેસેજ અને ઇમ્પોર્ટન્ટ મેસેજ છે કે દરેક વ્યક્તિ પાસે પોતાના પાવર્સ હોય છે જ અને એનો જે પરફેક્ટ યુઝ હોય એ જ આપણે કરવાનો હોય. હું પાવરફુલ છું અને હું આ કરી શકું, તારામાં પાવર નથી, તું આ ના કરી શકે, એવું કશું જ નથી. જ્યાં જે વસ્તુની જરૂર હોય ત્યાં એ જ વસ્તુ કરાય. સમજી ગયા ને? ઓકે. હોપ તમને આજની વાર્તા સાંભળવાની મજા આવી હશે. નવી વાર્તા સાથે કાલે ફરી મળીશ. બાય બાય.